જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોવર્ધનનાથ કી જય. પુષ્ટિ સત્સંગમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો, ગયા સત્સંગમાં આપણે જાણ્યું કે શ્રીનાથજીની ઈચ્છા હવે વ્રજમાંથી ઉઠવાની છે અને એમની જાણ એમને ગોવિંદજીને કરી છે. તો એ ગયા પ્રસંગની અંદર આપણે જાણ્યું, વાર્તા પ્રસંગ અધૂરો છોડ્યો છે એ આજે આપણે પૂર્ણ કરીશું સત્સંગમાં. તો અવશ્ય વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો કે શ્રીનાથજી બાબા આગળ હવે શી લીલા કરી રહ્યા છે એ પૂર્ણતઃ જાણકારી છે પ્રાપ્ત થાય. તો વહેલી પરોઢીએ શ્રી ગોવિંદજી જાગી ગયા. બંને નાના ભાઈઓને જગાડીને પોતાના સ્વપ્નની સર્વ વાતોથી એમને અવગત કર્યા. ત્રણેય ભાઈઓમાં ચેતનાનો સંચાર થયો. શ્રીનાથજીની કૃપાની જાણ થતાં જ ત્રણેય ભાઈઓએ નોખી નોખી જવાબદારી છે વહેંચી લીધી અને વિદ્યુત વેગે પોતપોતાના શિરે આવેલી જવાબદારીને સજ્જતાથી હળવી કરવા કટિબદ્ધ થઈ ગયા. વ્યવસ્થિત રીતે આજ્ઞાઓ છે આપવા માંડી. એક સેવક ગોકુલ મહાવન તરફ છે રવાના થયો. બીજો સેવક છે એ મિસ્ત્રીને બોલાવી લાવ્યો. શ્રીજીને બિરાજવા માટે કેવા પ્રકારની સુવિધાવાળો રથ છે એ હોવો જોઈએ એની સમજણ છે અપાઈ ગઈ. તળેટીમાં રથ છે તૈયાર થવા લાગ્યો. આટલી મોટી વાત પણ ઘણી ગુપ્તતાપૂર્વક છે આગળ ધપાવવા લાગી છે અને નાના મોટા અનેક ગાડીઓ પણ તૈયાર થવા લાગ્યા. શરદ પૂનમનો દિવસ વીત્યો. જેમ જેમ સેવકોનો ક્રમ છે એ આગળ વધતો ગયો, સેવાનો ક્રમ છે આગળ વધતો ગયો, તેમ તેમ બાકીની સામગ્રીઓ છે એ બધી નીચે ઉતરવા લાગી. શૃંગાર, આભૂષણો, વસ્ત્રો, પાત્રો, ખાદ્ય સામગ્રી સર્વ કંઈ પેટીઓ છે અને કોથળાઓમાં ભરાઈને તળેટીમાં તૈયાર થઈ રહેલા ગાડાઓમાં ગોઠવવા લાગ્યા. સંપૂર્ણ જાહો જલાલીમાં રાચતા વિશાળ મંદિરના ખંડો એક પછીને એક ખાલી થતા હતા. સુનકાર છે વ્યાપતો ગયો. તળેટીમાં આવેલી ગૌશાળાઓમાં પણ ગ્વાલોની દોડધામ વધી ગઈ. સૌ કોઈ યંત્રવત કાર્ય કરી રહ્યા હતા. વ્રજવાસીઓમાં અનેક પ્રકારની અટપટી વાતો જાણી બુજીને વહેતી કરવામાં આવી. જાણી બુજીને વ્રજવાસીઓમાં આ વાતો છે, અટપટી વાતો છે એ વહેતી કરવામાં આવી છે અને વાતાવરણ ભરેલા અગ્નિ જેવું થઈ રહ્યું હતું. દિવસ વીતતો ગયો. સાંજ પડી. શ્રીનાથજીની શયન આરતી છે ઉતારવામાં આવી અને વ્રજમાં શ્રીનાથજીના પ્રાગટ્ય રીતે એ અંતિમ દર્શન હતા. વિષ્ણુ વ્રજની અંદર શ્રીનાથજીના પ્રગટ રીતે એ અંતિમ દર્શન હતા. હવે પ્રસ્થાનની ક્ષણો છે ગણાવવા લાગી. શ્રી ગોવિંદજી, શ્રી બાલકૃષ્ણજી અને શ્રી વલ્લભજી ત્રણેય ભાઈઓ તળેટીમાં પ્રસ્થાનની સંપૂર્ણ તૈયારીઓ કરાવીને પાછા ઉપર મંદિરમાં પધાર્યા અને શ્રીનાથજીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી અને નીચે પધારવાની આજ્ઞા માંગી. ઉપસ્થિત અન્ય વલ્લભ વંશજ ગોસ્વામી બાળકોની સહાયથી ત્રણેય ભાઈઓએ શ્રીનાથજીને ઉઠાવવાનો પ્રયત્ન કર્યો પણ વ્યર્થ. શ્રીનાથજી તસ્થીને મસ ન થયા. વ્રજવાસીઓની ભીડ મંદિરની અંદર બધી ધસી આવી. શ્રી ગોવિંદજીએ ઉશ્કેરાયેલા હતા એવા વ્રજવાસીઓને તરફ છે સૂચક દ્રષ્ટિથી જોયું અને બોલ્યા કે દેખો ભૈયા, हमने आप सबन के लाभार्थ जो उचित હતો सो कियो, परंतु श्रीनाथ जी की इच्छा यहाँ से उठवे की नाई दिसे है. अब आप लोग ही कछु करो के. અમે તો એ કે ભાઈ હવે શ્રીનાથજી લઈ જવા તૈયાર થયા છે પણ હવે શ્રીનાથજી હલતા નથી કે તમે કઈ કરો તો થાય. વ્રજવાસીને કે अरे नाई कैसे उठियो ये, उठना ही पड़ेगा के. बहुत खेल तमाशे हमने देख लिए यहाँ के. हमारे घर में बच्चों को भूखे रख के हमें इनके लिए दूध नहीं देते थे. यहाँ की सैकड़ों गायन के कारण हमें रहवियों की जगह कम पड़ने लगी. गांव में लोग बीमार रहने लगे. या गावन ने व्यापार सबे ठप गयो है, એટલે કે વેપાર છે એ બધો બંધ પડ્યો છે.
पासा क्रोधित हो गयो, या सब बातन की जड़ यही तो है। इतनो कछु होने के बाद हूँ नाय उठेगो तो का हम सबन के सर इहाँ कटवेगो का? હવે અમારા બધાના સર કપાવશે કે શું? ચલ બેગીશો ઉઠ, શ્રીનાથજીને વ્રજવાસીઓ કહી રહ્યા છે કે ચલ બેગીશો ઉઠ, એટલે જલ્દી ઉઠો કે और यहाँ ब्रिज के बाहर जाड़े कहीं और जगह पे अपनो ठिकानो बना ले। व्रजनी बहार निकली क्या तारो ठिकाणो छे गोती ले के श्रीनाथजीने के। आम कहता क्रोधे भरायेला व्रजवासीओए भेगा मळीने श्रीनाथजीने सर्व बाजुथी उचकी लीधा। मुख्य त्रणेय भाईओ, अन्य गौस्वामी बालको, मुखिया भीतरिया तथा मंदिरना अनेक सेवको अने सैकड़ो व्रजवासीओए सामटू बळ भेगुं करी अने श्रीनाथजीने महामेहनते चरण चौकी परथी उठाव्या। आ खेल जोईने नटखट श्याम सुंदर मन मूकीने हसी पड्या। अंतिम वार पोतानो स्पर्श वैष्णवो व्रजवासीओने आपी दीधो અને વ્રજવાસીઓનો સ્પર્શ પોતે લઈ લીધો। શ્રીનાથજી બાવાએ અંતિમ વાર વ્રજમાં છે હાસ્ય કરી લીધું। એક યુગ એવો હતો વૈષ્ણવો કે જ્યારે ઇન્દ્ર કોપથી બચવા માટે આ સર્વ વ્રજવાસીઓ શ્રીજીને શરણે આવ્યા હતા। હવે એક યુગ એવો આવ્યો કે જ્યારે કાળા માથાના માનવીના કોપથી બચવા માટે એ વ્રજવાસીઓ એ જ શ્રીજીને વ્રજમાંથીને જાકારો આપી રહ્યા હતા। वाहरे मायाना आवरण, वाहरे प्रभुनी लीला। खरेखर कहवू पड़े कि कौन यह खेलवे की रीत। कोई सफल लेखक नु गजू नहीं कि आवी अटपटी कथा छे लखी सके वैष्णव। कोई सफल दिग्दर्शक नु गजू नहीं कि आवा रहस्य सबर नाटक नु दिग्दर्शक छे करी सके। कोई सफल अभिनेता नु गजू नहीं कि एवो उत्तम एवो उच्चतम अभिनय छे करी सके। श्री गिरिराजजीनी टोच परथी समग्र दृश्य नीचे तळेटीमां आव्युं अने काळनी जनविका એટલે કે રંગમંચને ઢાંકવાનો જે પડદો હોય એ આકાશ માર્ગેથી ને ધીમે ધીમે મહાન રંગમંચ એવા શ્રી ગિરિરાજજીને ઢાંકવા માટે નજીક નીચે સરકવા લાગી। अंतिम दृश्य ने मन भरीने निरखी लेवा माटे प्रकाश छे ए प्रकाश आयोजको एटले चंद्र अने ताराओनी वात करे छे। ए पोतानी संपूर्ण शक्तिए खील्या छे। अत्यारे आसपासना मुकदेवी प्रेक्षको कोण छे तो के भाई वृक्षो, पशु पक्षीओ, शिलाओ बधुं ए निश्चेतन छे बनवा लाग्या। शिलाओ आजे विस्मित थवाना बदले हताश थई गई। मंदिरनी बहार पधारी रहेला श्रीनाथजीना चरण स्पर्शथी शिलाओ आज त्रीजी वार वैष्णवो छे ए वंचित रही गई, कारण के बधाए उचकेला हता, प्रभुनो चरण स्पर्श न थई शक्यो। तो आवा खेल आज पहला 2 वार थई चूक्या हता। एक वार वैष्णव छे प्रभु टोडना घरामां पधार्या हता ए प्रसंग, अने एक वखत छे सतगरामां प्रभु पधार्या त्यारे गिरधरजीए छे उठाव्या हता। एटले तो बंने समये शिलाओ छे विस्मित थई हती, परंतु आजे तो हताश थई गई, कारण के एमणे जाणी लीधुं के हवे पछी दीर्घकाळ सुधी श्री गोवर्धन धरणनो चरण स्पर्श अमने मळवानो नथी। खराशना बळदो रथमां जोतराया। रथ दंडवती शिलाए उभो रह्यो। श्रीनाथजीने रथमां पधराववामां आव्या। श्री वल्लभजीए पण पणो सिद्ध करी राख्यो हतो ए श्रीनाथजीने आरोगावामां आव्यो। रथनुं अधिवासन करवामां आव्युं अने बळदोने डचकारवामां आव्या। वળી पाछो खेल थयो श्रीजी बाबानो। चालो शुं खेल कर्यो श्रीजीए के रथ आगळ वध्यो ज नहीं। वैष्णव तरत श्री गोविंदजीए सेवकोने पूछ्युं के भाई गंगावन छे महावंती आवी गया के नहीं? बस के पहोंचवानी तैयारीमां ज छे। खबर तो आवी गया छे के तेओ महावनथी निकળી चूक्या छे। अने એટલામાં વૈષ્ણવો ગંગાબાઈ છે તળેટીમાં આવી પહોંચ્યા। શ્રીનાથજીના ઓવારણા લઈ ગંગાબાઈએ રથના પૈડા પર શ્રીફળ વધાર્યું અને ગંગાબાઈને ગાડીમાં બેસાડી દેવામાં આવ્યા। ગંગાબાઈની ગાડી શ્રીનાથજીના રથની પાછળ જ લઈ લેવામાં આવી અને રથની લગામ છે ખેંચવામાં આવી અને રથ હવે ચાલી નીકળ્યો। श्री गोवर्धननाथ की जय।
વૈષ્ણવો ફક્ત 2 નિષ્ઠાવાન બહાદુર સશક્ત એવા જલગરિયાઓ છે એ મંદિરના ચોકી પહેરા માટે ત્યાં જ છે રાખી દેવામાં આવ્યા, કારણ કે મંદિરની નીચે ભૂગર્ભમાં હજી અનેક એવી કિંમતી મોટી મોટી જણસો સંગ્રહાયેલી હતી કે જે પ્રવાસ દરમિયાન ખાસ ઉપયોગી થાય એમ નહોતી, અથવા તો એને સંભાળવી છે એ ભારે પડે એમ હતી. તો સૌની આગળ બુઢા બાબુ મહાદેવજી હાથમાં મસાલ લઈને ચાલી રહ્યા હતા. પોતાના નાથની આટલી શી લીલામાં સહભાગી થવાનું સૌભાગ્ય મહાદેવજીને કેટલા યુગોની તપસ્યા પછીથી પ્રાપ્ત થઈ રહ્યું હતું, અને નિકુંજની લીલાઓના દર્શન તો તેઓ પામી શક્યા નહોતા. તેથી ભૂતલ પરની આ લીલામાં તેઓના હિસ્સામાં એટલો ભાગ છે ભજવવાનો આવ્યો, તેથી પણ તેઓ અત્યંત પ્રસન્ન હતા. એમની પાછળ થોડા સેવકોની પાછળ શ્રી ગોવિંદજીની પાછળ શ્રીનાથજીનો રથની આજુબાજુ શ્રી બાલકૃષ્ણજી અને શ્રી વલ્લભજી તથા ભરેલ ગાડાની આગળ પાછળ મંદિરના વહીવટી સેવક ગણો, અને એમની પાછળ શ્રીનાથજીની ગાયો અને ગાયોની આગળ પાછળ ગ્વાલો. યાત્રા આરંભાઈ. શ્રી ગિરિરાજજીની શિલાઓએ આ અલભ્ય દ્રશ્ય છે એની ભરપૂર તસવીરો ખેંચવા માંડી, અને અંતે કાળની જવનિકા છેક નીચે સુધી ઉતરી આવી અને શ્રી ગિરિરાજજીના રંગમંચને ઢાંકી ગઈ, કારણ કે મુખ્ય નાયક એ પોતાના સાથી કલાકારોને લઈને રંગમંચની બહાર છે નીકળી ગયા હતા. શ્રી ગુસાઈજી નિત્ય લીલામાં પધાર્યા પછીના 84 વર્ષ સુધીની પ્રગટ શુષ્કતાને નટે છે આજે થોડી ખંખેરી લીધી હતી, અને દશાંતર થઈ રહ્યું હતું. આ બધું અંક બદલાઈ રહ્યો હતો. હરિદાસ વર્ય શ્રી ગિરિરાજજી નિકુંજ નાયક શ્રીનાથજીની વિવિધ લીલાઓના મુખ સાક્ષી બની ગયા. એક દિવસ એવો હતો કે જ્યારે પ્રભુ વ્રજ છોડી રહ્યા હતા, ત્યારે વ્રજવાસીઓ એમના રથની આડે માર્ગ રોકીને ઊભા રહી ગયા હતા અને મૂર્છિત બધાય થઈ ગયા હતા. અને એ જ પ્રભુ આજે ફરીથી વ્રજમાંથી ને વિદાય લઈ રહ્યા છે, ત્યારે કોઈ રડવાવાળું કે એમનો રથ છે રોકવા વાળું નહોતું. પ્રભુના ખેલની આ કેવી વિચિત્રતા, તો આ કેવી વેશ્મય નૈધૃણ્યતા. વિક્રમ સંવંત 1725 આસોવદ પૂનમની એ યાદગાર રાત્રિ હતી વૈષ્ણવો. તારીખ 10 ઓક્ટોબર 1669. શરદ પૂનમની રાત્રિએ વ્રજમાં મહારાસ ખેલવાવાળા પ્રભુ શરદ પૂનમની રાત્રિએ જ વૈષ્ણવો આ વ્રજ છે છોડી રહ્યા હતા. વાહ રે હરિની લીલા, વાહ! આવી લીલાઓનો પાર વૈષ્ણવો કોણ પામી શકે? શ્રી હરિરાયજી તો કે હા, એટલે જ તો એમણે ગાયું છે કે હરિદાસ વર્ય સુખ રાશી, નંદ નંદન કો પરમ રમણ સ્થલ, ભક્ત જન કે પ્રેમી પ્રકાશી, પૂર્ણ ભાગ પુલિંદન કે ભયે, અકથ કથા ગુણ સકલ નિવાસી, શ્રી વલ્લભ શ્રી વિઠ્ઠલ નિત ક્રીડત, રસિકદાસ જન દર્શન પ્યાસી. તો વૈષ્ણવો આ પ્રકારે શ્રીનાથજી છે એ અત્યારે વ્રજ છોડી રહ્યા છે, એ આપણે બધાએ જાણ્યું સાથે મળીને. હવે પ્રભુ આગળ કઈ કઈ લીલાઓ કરતા કરતા વ્રજમાંથી ને આગળ વધી રહે છે, અને છેવટે છે પ્રભુ ક્યાં બિરાજે છે આપણે સર્વ કંઈ છે જાણીશું. તો અમારી સાથે સત્સંગમાં જોડાયેલા રહેજો, અને એના માટે આપે હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય વૈષ્ણવો તો અવશ્ય કરી લેજો. સાથે સાથે તમને સત્સંગમાં આનંદ આવતો હોય અથવા તો કોઈ સારી માહિતી પ્રાપ્ત થતી હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ ને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બધા જ વૈષ્ણવોને આ સત્સંગનો લાભ પ્રાપ્ત થાય. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગોવર્ધનનાથ કી જય.